દૂધનો મસાલો એકવાર ટેસ્ટ કરી લીધા પછી તમે પેકેટનો બહારનો મસાલો લાવવાનો ભૂલી જશો. બાળકોને અગર આ દૂધ આપી દીધું ને તો ખાતરી સાથે કહું છું કે બોર્નવિટાવાળું દૂધ પણ એ ભૂલી જવાના છે. તો આ દૂધનો મસાલો બનાવવા માટે આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખી છે અને એના ઉપર પેન મૂકી દીધું છે. હવે આની અંદર આપણે 1/3 કપ જેટલા પિસ્તા લીધા છે. તો આ પિસ્તા મીઠા વગરના એટલે કે અનસોલ્ટેડ હોય એવા લેવાના છે, કારણ કે મીઠાનું રિએક્શન જો દૂધમાં થશે ને તો દૂધ આપણું ફાટી જશે. તો હંમેશા મીઠા વગરના પિસ્તાની પસંદગી કરવાની, જે આ રીતના શેલ વગરના આવે છે. સાથે આપણે 1/3 કપ જેટલી બદામ લેશું અને 1/3 કપ જેટલા કાજુના ટુકડા લેશું. તો માર્કેટમાં આ રીતે કાજુના ટુકડા આરામથી મળી જાય છે, જે આખા કાજુની કમ્પેરમાં ભાવમાં થોડાક સસ્તા હોય છે, પણ તમને ક્વોલિટીમાં બિલકુલ પણ કોમ્પ્રોમાઇઝ કરવાનું નહીં આવે. આ કાજુના ટુકડાનો ઉપયોગ કરવાથી ભાવમાં સસ્તો પડે છે, એટલે મસાલો પણ આપણે સસ્તો તૈયાર થાય છે. હવે એને સ્લો ફ્લેમ ઉપર આપણે શેકી લેશું. અહીં આપણે આ ડ્રાયફ્રૂટને શેકવા જરૂરી છે, કારણ કે અત્યારે ઘણી જગ્યાએ માવઠું પણ પડી રહ્યું છે અને ઘણી બધી સિટીઝમાં વાતાવરણ એવું ભેજવાળું હોવાથી મસાલામાં જો ભેજ હશે તો મસાલો લાંબા સમય સુધી આપણે સાચવી નહીં શકીએ, એટલે એનામાંનો જે મોઇશ્ચરનો ભાગ છે દૂર કરવો જરૂરી છે. તો અહીં આપણે એકદમ સ્લો ફ્લેમ ઉપર જ્યાં સુધી ઉપર સ્પોટ ના આવે ત્યાં સુધી આપણે એને શેકીશું. તો ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે, વાતનું ધ્યાન રાખજો. હવે તમે અહીં જોઈ શકો છો કે આપણા જે ડ્રાયફ્રૂટ છે એના ઉપર કલર આવી ગયો છે. તો બસ આ સ્ટેજ સુધી આપણે એને શેકીશું. હવે આની અંદર મેં 1/2 ટેબલ સ્પૂન જેટલી કાચી વરિયાળી નાખી છે અને ગેસનું ફ્લેમ બંધ કરી દીધું છે, કારણ કે પેન આપણું ગરમ છે તો વરિયાળી આપોઆપ શેકાઈ જશે. સાથે આપણે 10થી 15 નંગ જેટલા કેસરના તાંતણાનો ઉપયોગ કર્યો છે. ગેસની ફ્લેમ બંધ છે, વાતનું ધ્યાન રાખજો. કેસરના તાંતણા આ સમય નાખી દેવાથી એ થોડા ગરમ થાય છે અને ઠંડી પડી ગયા બાદ જ્યારે આ પાવડરને આપણે દૂધમાં નાખીશું તો કેસર પોતાનો કલર ખૂબ જ સરસ છોડે છે. જે નોર્મલી આપણે એમને કેસર નાખતા હોઈએ છીએ તો એટલો કલર નથી આવતો, પણ આવી રીતે કરવાથી કેસરનો કલર ખૂબ જ સરસ આવે છે. હવે આને આપણે પ્લેટમાં કાઢી લઈશું અને ઠંડુ થવા માટે મૂકી દઈશું. હવે એ નાનકડું મેં મિક્સર જાર લઈ લીધું છે, જેની અંદર આપણે આવી રીતે 15 નંગ જેટલી એલચી લીધી છે, જેના દાણા આપણે ફોલીને નાખીશું. તો અહીં લીલી અને તાજી એલચીઓ એવી પસંદગી કરવી. તો તમે આ જોઈ શકો છો, જૂની એલચી હશે તો એના દાણા કાળા હશે, જ્યારે તાજી એલચી હશે ને તો એના ગ્રે અને આવી રીતે બ્રાઉન કલરના દાણા હોય છે. તો કાળા દાણા હોય એનો ઉપયોગ ના કરીશો, કારણ કે એનાથી મસાલો છે એ ટેસ્ટમાં સારો નથી બનતો ને તૂરો લાગે છે પાછળથી. તો કલરમાં એકદમ સરસ ગ્રીન કલર હોય એવી એલચીની પસંદગી કરવી. તો આ દાણા આપણે ફોલી લીધા છે, જેને મિક્સર જારમાં નાખી દઈશું. સાથે આપણે અડધા જાયફળનો પાવડર મેં કરી રાખ્યો હતો એ નાખ્યો છે. તો જાયફળથી દૂધમાં સુગંધ ખૂબ જ સરસ આવે છે. સાથે આપણે નાખીશું 15 નંગ જેટલા કાળા મરી. કાળા મરીની જગ્યાએ તમે સફેદ મરીનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આ બધું સારી રીતે પીસાઈ જાય ને એ માટે કરીને આ સમયે થોડીક આપણે ખાંડ નાખીશું. જો તમે ખાંડ નાખ્યા વગર આ મસાલાને પીસશો ને તો જે એલચીના દાણા છે એ રહી જાય છે, એટલે કે એકદમ ફાઇન પાવડર નથી થતો. તો એકદમ સિક્રેટ ટિપ્સ છે એલચીને એકદમ ફાઇન પીસવાની. તો થોડી ખાંડ નાખવાથી ખાંડની મદદથી બધો મસાલો સરસ પીસાઈ જાય છે, જે તમે આગળ ક્લિપમાં જોશો. તો આપણે 1 ચમચી જેટલી ખાંડ અત્યારે નાખી છે. દૂધમાં સુગંધ અને સ્વાદ ઉમેરવા માટે આ સમયે આની અંદર આપણે 1 ટેબલ સ્પૂન જેટલો સૂંઠનો પાવડર ઉમેરીશું. તો તાજા સૂંઠનો પાવડર હોય એવો જ ઉપયોગ કરવો, જૂની સૂંઠનો ઉપયોગ ના કરીશું. હવે આ મસાલાને આપણે પીસી લેશું. તો અહીં તમે જોઈ શકો છો કે કેટલો સરસ મસાલો આપણો તૈયાર થઈને આવ્યો છે. એકદમ ફાઇન પીસાણો છે, જોઈ શકો છો, ક્યાંય પણ મોટા પાર્ટિકલ્સ રહ્યા નથી. તો હવે આને આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી લેશું. તો હવે આ મસાલાને આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. તો બાઉલની જગ્યાએ તમે કોઈ પણ વાસણનો ઉપયોગ કરી શકો છો, જે ઊંડું હોય એવી પસંદગી કરવી, જેથી આરામથી આપણે એનામાં મિક્સ કરી શકીએ. હવે આ નાનકડું મિક્સર જાર છે એની અંદર જ આપણે કાજુ બદામ અને પિસ્તાને પીસીશું. તો કાજુ બદામ અને પિસ્તાને પીસતી વખતે એક બાબત ખાસ ધ્યાનમાં રાખવાની, કારણ કે આની અંદર ઓરિજિનલ તેલ હોય છે, તો પીસતી વખતે રિલીઝ ન થાય એ વાતનું ધ્યાન રાખજો, નહીંતર મસાલો છે એનામાં વાસ આવે છે. તો આવી રીતે પલ્સ મોડ એટલે કે બટનને ઊંધું ફેરવશો તો ઓન ઓફ કરશો તો આરામથી પીસાઈ જશે.
તો અહીં આ પાવડરને આપણે અધકચરો વાટવાનો છે, એકદમ આપણે ફાઇન પીસી નથી લેવાનું, એ વાતનું ધ્યાન રાખજો. તો આવી રીતે થોડું થોડું કરીને મેં જોઈ લીધું છે. અહીં તમે જોઈ શકો છો કે અધકચરો આપણો પાવડર વટાઈ ગયો છે. હવે આને આપણે બાઉલમાં કાઢી લેશું. હવે આવી રીતે આનામાં મોટા ચંક્સ રહી જશે બદામના, તો એને આપણે કાઢીને ફરી પાછું આપણે પીસી લેશું, જેથી એકદમ મસાલાનો પાવડર પણ નહીં થાય અને આપણે અધકચરું ટેક્સચર પણ મળી જશે. તો ફરી પાછું આપણે નાનકડા મિક્સર જારમાં લઈને આપણે આને પીસી લીધું છે. તો જે મોટા પાર્ટિકલ્સ હોય આવી રીતે હલાવશો તો આરામથી નીકળી જશે. તો ફરી પાછું આપણે પાવડર તૈયાર કરી લીધો છે. બજારમાંથી તમે જ્યારે પણ દૂધનો મસાલો લ્યો છો તો એનામાં મિલ્ક પાવડર ઉમેરેલો હોય છે, જેના થકી દૂધ છે થોડુંક ઘાટું થાય છે. તો આ સમયે આપણે પણ 2.5 ટેબલ સ્પૂન જેટલું મિલ્ક પાવડર અંદર નાખ્યું છે. સાથે આપણે થોડાક કેસરના તાંતણા નાખી દઈશું. સાથે આપણે 1 ચમચી જેટલી ગુલાબની સૂકી પાંદડીઓ નાખીશું. આ નાખવું ટોટલી ઓપ્શનલ છે, પણ આનાથી મસાલાનો કલર પણ સરસ આવશે અને એનામાં ફ્લેવર પણ સરસ આવશે. તો આવી રીતે હાથની મદદથી ક્રશ કરીને નાખીશું. તો તમે જોઈ શકો છો દેખાવમાં કેટલો સરસ આપણો આ દૂધનો મસાલો તૈયાર થઈ રહ્યો છે. હજી આપણે આગળ ઇન્ગ્રીડિયન્ટ નાખીશું, તો વિડીયોને સ્કીપ બિલકુલ પણ ના કરીશું. સારી રીતે એકવાર બધું મિક્સ કરી લીધું છે. હવે આનામાંથી આપણે 1.5 ચમચી જેટલો મસાલો આપણે મિક્સર જારમાં લીધો છે અને એની અંદર આપણે 1/4 ટીસ્પૂન જેટલો હળદર પાવડર નાખીશું. તો હળદર પાવડર આમે હેલ્થ માટે સારું હોય છે અને આ હળદર પાવડર નાખવાથી દૂધનો કલર સરસ આવશે. તો અહીં આપણે ફરી પાછું પીસી લીધું છે અને આ મને મસાલામાં મિક્સ કરી લઈશું. અહીં તમે જોઈ શકો છો કે ક્યાંય પણ આપણું ઓઇલ રિલીઝ નથી થયું ને એકદમ છૂટો છૂટો આપણો મસાલો તૈયાર થયો છે. તો આ મસાલાને તમે ફ્રીજમાં 6 મહિના સુધી સ્ટોર કરીને રાખી શકો છો. હવે છેલ્લે આની અંદર મેં એક જાવંત્રી પીસીને નાખી છે થોડી ખાંડ સાથે, કારણ કે જાવંત્રીને જો તમે એકલું પીસશો તો એ નહીં પીસાય. તો જાવંત્રી કંઈક આ રીતની તમને માર્કેટમાં મળી જાય છે. તો એક આખો પીસ આપણે જાવંત્રીનો નાખ્યો છે. તો જાવંત્રીને છેલ્લે જ એડ કરવાની, આનાથી દૂધમાં સુગંધ સરસ આવે છે અને બાળકોને અથવા મોટાઓને જેને નીંદરની પ્રોબ્લેમ હોય ને નીંદર પણ સરસ આવે છે. તો ફૂડીઝ તૈયાર છે આપણો એવરેસ્ટનો મસાલો ભૂલાવી દે તેવો દૂધનો મસાલો, જે બજાર કરતાં સસ્તા ભાવે ઘરે તૈયાર થાય છે. જો તમે મારી રેસીપી ટ્રાય કરો છો તો તમારો કિંમતી બહુમૂલ્ય અનુભવ મારી સાથે શેર કરવાનું ન ભૂલતા. આજની અમારી રેસીપી તમને કોઈ પણ કારણોસર ગમી હોય અથવા વિડીયો હેલ્પફુલ રહ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બાજુમાં આપેલી બેલ બટનને દબાવીને ઓલનું નોટિફિકેશન દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હું ફરી મળીશ હજી એક આવી જ નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. બાય, ટેક કેર. થેન્ક્સ ફોર વોચિંગ.